હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 25મી જાન્યુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરશું આજનો વિડીયો 25મી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ રાષ્ટ્રીય મતદાતા દિવસ છે, એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો રાષ્ટ્રીય મતદાતા દિવસ આજે જ છે, એટલે કે 25મી જાન્યુઆરી આ દિવસ ઉજવાય છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે 25મી જાન્યુઆરી 2022 ના રોજ છે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓકે, તો શા માટે આપણે આ રાષ્ટ્રીય મતદાતા દિવસ ઉજવીએ છીએ? તો આપણું બંધારણનો અમલ ક્યારે થયેલો? 26મી જાન્યુઆરી, એટલે કે આવતીકાલે ગણતંત્ર દિવસ છે. તો 26મી જાન્યુઆરી બંધારણનો અમલ થયો, એ દિવસને આપણે ગણતંત્ર દિવસ ઉજવીએ છીએ. એના એક દિવસ પહેલા, એટલે કે 25મી જાન્યુઆરીએ, તો બંધારણ અમલમાં આવ્યું એના એક દિવસ પહેલા આપણા ભારતમાં ચૂંટણી પંચ છે એની રચના કરવામાં આવેલી હતી અને એની સ્થાપના થઈ હતી ચૂંટણી પંચની. તો એ દિવસની યાદમાં આપણે આ જે દિવસ છે એને આપણે ઉજવીએ છીએ રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે. અંગ્રેજીમાં નેશનલ વોટર્સ ડે પણ કહેવાય છે. અને આની શરૂઆત ક્યારે થઈ હતી? આ આપણે ઉજવીએ છીએ 2011 થી. 2011માં સૌથી પહેલી વખત આપણે આ દિવસ ઉજવેલો. હાલમાં 12મો રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી હાલમાં જ આપણે કરેલી છે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે. એના પછીનો ક્વેશ્ચન છે કે આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ ક્યારે ઉજવેલો? તો આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ દર વર્ષે ઉજવાય 24મી જાન્યુઆરીએ. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો 24મી જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ ઉજવાય છે. એટલે ગઈકાલે આપણે આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસની ઉજવણી કરવામાં આવેલી. આંતરરાષ્ટ્રીય લેવલનો આ દિવસ છે, 24મી જાન્યુઆરી ઉજવાય છે આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ. અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ એજ્યુકેશન ડે પણ કહેવાય આને. અને આની શરૂઆત થઈ હતી 2019માં. સૌથી પહેલી વખત છે 2019માં આ દિવસ ઉજવેલો. હાલમાં 2022 ના રોજ આપણે ચોથી વખત આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ ઉજવી રહ્યા છે. અને બાકી આ દિવસ ઉજવે છે કોણ? તો આ દિવસની ઉજવણી છે એ કરવામાં આવે છે યુનેસ્કો દ્વારા. ઓકે, યુનેસ્કો દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓકે, અને આ વખતની 2022ની થીમ યાદ રાખજો, થીમ પણ પૂછી શકે. તો ચેન્જિંગ કોર્સ ટ્રાન્સફોર્મિંગ એજ્યુકેશન આ વખતની થીમ છે 2022 માટેની. ચેન્જિંગ કોર્સ ટ્રાન્સફોર્મિંગ એજ્યુકેશન આ આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસની થીમ છે. બાકી નેશનલ એજ્યુકેશન ડે પણ પૂછાઈ શકે પરીક્ષાની અંદર. તો નેશનલ એજ્યુકેશન ડે આપણે ઉજવીએ છીએ 11મી નવેમ્બરે. 11 નવેમ્બરે આપણે ગુજરાતીમાં વાત કરું તો રાષ્ટ્રીય શિક્ષા દિવસ ઉજવીએ છીએ. અને આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ કે તો 24મી જાન્યુઆરી. તો ખાસ આંતરરાષ્ટ્રીય પૂછે છે કે રાષ્ટ્રીય પૂછે છે, એ ખાસ પહેલા જોવાનું પ્રશ્નમાં અને પછી આન્સર માર્ક કરવાનું. કેમ કે જ્યારે ઓપ્શન આપે ત્યારે એક્ઝામિનર બે ઓપ્શન આપતા હોય છે. ઓકે, સિમિલરલી એક તમને આવો એક દિવસ પૂછી શકે, શિક્ષક દિન પૂછે, રાષ્ટ્રીય શિક્ષક દિન, તો તમારો જવાબ શું હોય? 5મી સપ્ટેમ્બરે. ઓકે, 5મી સપ્ટેમ્બરે આપણે રાષ્ટ્રીય શિક્ષક દિન ઉજવીએ છીએ. અને તમને વિશ્વ શિક્ષક દિન પૂછે તો 5મી ઓક્ટોબરે આપણે આ દિવસ ઉજવીએ છીએ. તો એ પણ ખાસ યાદ રાખવાનું. વિશ્વ શિક્ષક દિન પૂછે તો 5 ઓક્ટોબર, અને રાષ્ટ્રીય શિક્ષક દિન પૂછે તો ક્યારે? 5મી સપ્ટેમ્બર. ઓકે, તો આ બધું તમને આવડવું જોઈએ. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે કે કેન્દ્રીય મંત્રી અમિત શાહ છે, એમણે હાલમાં કયા રાજ્યના 20 જિલ્લા માટે છે ડિસ્ટ્રિક્ટ ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ જાહેર કરેલો છે? ઓકે, તો ડિસ્ટ્રિક્ટ ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સની વાત કરવામાં આવી છે અહીંયા. અને કયા રાજ્યના 20 જિલ્લા માટે આ જાહેર કર્યો છે? તો ઓપ્શન છે તમને હું આપી દઉં છું. ઓકે, એક તો છે જમ્મુ કાશ્મીર, બીજું છે હરિયાણા, ત્રીજું છે પંજાબ અને ચોથું છે ગુજરાત. તો કયા રાજ્યના 20 જિલ્લા માટે આ જાહેર કરવામાં આવેલો છે? તો હાલમાં જમ્મુ કાશ્મીરના 20 જિલ્લા માટે આ જાહેર કરવામાં આવેલો છે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે, એમણે જમ્મુ કાશ્મીર રાજ્ય માટે છે ડિસ્ટ્રિક્ટ ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ જાહેર કરેલો છે. અને આ ડિસ્ટ્રિક્ટ ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ છે એનું આ સૌથી પહેલું સંસ્કરણ છે, હાલમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જાહેર કરેલું છે. બરાબર. જો બીજું એક અહીંયા ગૃહમંત્રી તો આપણા અમિત શાહ છે. આ અમિત શાહ છે ગૃહ મંત્રાલય ઉપરાંત છે એક મંત્રાલયના મંત્રી છે.
આ મંત્રાલય કેવું છે યાદ છે કોઈને? કોર્પોરેશન મંત્રાલય, બરાબર. તો કોર્પોરેશન મંત્રાલયના મંત્રી પણ કોણ છે? અમિત શાહ. આ પણ યાદ રાખશું. અને હાલમાં જ ગૃહમંત્રી અમિત શાહ છે એમણે જમ્મુ કાશ્મીર રાજ્ય માટે ડિસ્ટ્રિક્ટ ગુડ ગવર્નન્સ ઇન્ડેક્સ છે એનું સૌથી પહેલું સંસ્કરણ જાહેર કર્યું છે. કુલ કેટલા જિલ્લા માટે? 20 જિલ્લા માટે આ જાહેર કરવામાં આવ્યું છે. હવે એમાંથી આપણે ટોપ 5 યાદ રાખશું માત્ર, અને એમાંથી તમે ખાલી પહેલા 3 યાદ રાખો તો પણ ચાલશે. ઓકે. હવે ક્લાસ 3 વાળા ખાલી પહેલો ક્રમ કોણ છે એ યાદ રાખે તોય ચાલે. તો પહેલો ક્રમ છે આમાં જમ્મુનો. જમ્મુ ડિસ્ટ્રિક્ટ છે પહેલા ક્રમે છે, બીજા ક્રમે ડોડા ડિસ્ટ્રિક્ટ છે, ત્રીજા ક્રમે સાંબા ડિસ્ટ્રિક્ટ છે, ચોથા ક્રમ ઉપર પુલવામા છે, ને પાંચમા ક્રમ ઉપર શ્રીનગર છે. ઓકે. તો આ બધું યાદ રાખવાનું છે. અને આ રેન્કિંગ જાહેર કોના દ્વારા તૈયાર કરવામાં આવી છે? આ રેન્કિંગ તૈયાર કરવામાં આવી છે ડિપાર્ટમેન્ટ ઓફ એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ એન્ડ પબ્લિક ગ્રીવન્સીસ દ્વારા. તો એ પણ સાથે સાથે યાદ રાખવાનું છે. આ રેન્કિંગ કોણે તૈયાર કરી એ પણ અગત્યનો પોઈન્ટ છે. બરાબર. આમાંથી એટલા 4-5 પોઈન્ટ છે જે આપણે યાદ રાખવાના થાય છે. બધું જ યાદ રાખશું. હાલમાં જ એએફસી વુમન્સ ફૂટબોલ એશિયન કપ 2022 નું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? તો એએફસી વુમન્સ ફૂટબોલ એશિયન કપ 2022 નું આયોજન થશે આપણા ભારતમાં. ભારતમાં ક્યાં થશે? ભારતમાં થશે મુંબઈ અને પુણેમાં. હાલમાં જ ભારતના મુંબઈ અને પુણે ખાતે છે આનું આયોજન કરવામાં આવશે એએફસી વુમન્સ ફૂટબોલ એશિયન કપનું. ઓકે. અને અંતિમ વખત 2018 માં આનું આયોજન થયેલું હતું અને એમાં આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું હતું જાપાને. બરાબર. હાલમાં અત્યારે જાન્યુઆરી 2022 માં આયોજન કરવામાં આવ્યું છે. 20મી જાન્યુઆરીથી આ ટુર્નામેન્ટ શરૂ થઈ ગઈ છે અને જ્યારે પણ કોઈ વિનર બનશે ત્યારે આ પાછો આપણે અપડેટ કરી દઈશું. અને આ ઉપરાંત એક ફિફાનું પણ મહિલા વર્લ્ડ કપનું આયોજન થશે 2023માં. બરાબર. આ એએફસી મહિલા ફૂટબોલ કપ એશિયન કપનો વાત થાય છે અહીંયા, જેનું આયોજન ભારતના મુંબઈ અને પુણેમાં થશે. અને બાકી એક ફિફાનો મહિલા વિશ્વ કપ છે 2023માં રમાશે, એનું આયોજન થશે ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડમાં. તો એ પણ આપણે સાથે સાથે યાદ રાખશું. અને બાકી 2 ફૂટબોલ ટુર્નામેન્ટ છે એનું આપણે યાદ રાખશું. આનું આયોજન થઈ ગયું છે અને એક હતી એમાંથી આ સાફ અંડર 19 વુમન્સ ચેમ્પિયનશિપ, એનું આયોજન બાંગ્લાદેશમાં ઢાકામાં થયેલું હતું અને એમાં વિજેતા પણ બાંગ્લાદેશ બનેલું હતું. બરાબર. અને એક ડેવિસ કપનું પણ આયોજન થઈ ગયું છે અને આનું ટાઇટલ જીતેલું છે રશિયાએ. તો આ પણ યાદ રાખશું. આ 2 ફૂટબોલની ટુર્નામેન્ટ હતી, એ પણ અગત્યની છે પરીક્ષાની દ્રષ્ટિએ. એનું થોડુંક નાનકડું રિવિઝન થઈ જાય. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા છે સંત રામાનુજાચાર્ય એમની કેટલામી જન્મજયંતિ પર એમની એક પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે? તો હાલમાં જ છે એમની 1000મી જન્મજયંતિ આવે છે સંત રામાનુજાચાર્યની. તો એમની 1000મી જન્મજયંતિ ઉપર છે એમની એક પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. તો આપણો આન્સર અહીંયા થશે ઓપ્શન એ. હાલમાં જ રામાનુજાચાર્ય છે એમની પ્રતિમાનું અનાવરણ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી કરશે એમની 1000મી જન્મજયંતિ ઉપર. એ તમે જોવો છો આ જે પ્રતિમા છે એનું અનાવરણ કરવામાં આવશે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. આ પ્રતિમાની ઊંચાઈ કેટલી છે? તો 216 ફૂટ આની ઊંચાઈ છે. એ પણ ખાસ યાદ રાખશું. 216 ફૂટ આની ઊંચાઈ છે અને આનું અનાવરણ ક્યાંથી કયા સ્થળેથી કરવામાં આવશે? તેલંગાણાના હૈદરાબાદ ખાતેથી. તેલંગાણાના હૈદરાબાદ ખાતેથી છે આ ટુર્નામેન્ટ છે આ પ્રતિમા છે એનું અનાવરણ કરવામાં આવશે. બરાબર. અને આ પ્રતિમાને શું નામ આપવામાં આવ્યું છે? આ પ્રતિમાને નામ આપવામાં આવ્યું છે સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી. તો સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી નામથી આને ઓળખવામાં આવશે. જેમ કે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે એને આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી નામથી ઓળખીએ છીએ, આને ઓળખવામાં આવશે સ્ટેચ્યુ ઓફ ઇક્વાલિટી નામથી. બરાબર. અને આ પ્રતિમા 1000 કરોડના ખર્ચે તૈયાર થઈ છે. તો એ પણ સાથે સાથે યાદ રાખશું. તો આમાંથી આટલા પોઈન્ટ યાદ રાખવાના બને. બાકી હવે આજના ક્વિક ન્યૂઝની ચર્ચા કરીએ. તો ક્વિક ન્યૂઝમાં ટોટલ 9 ક્વેશ્ચનનો અભ્યાસ કરશું આપણે. વન લાઇનર ક્વેશ્ચનનો અભ્યાસ કરીએ છીએ આમાં, પણ આ પણ પરીક્ષાની દ્રષ્ટિએ એટલા જ અગત્યના છે, આને સ્કીપ ના કરવા. હાલમાં જ ઉમંગ નામનો રંગોલી ઉત્સવ છે એની ઉજવણી ભારતના કયા મંત્રાલય દ્વારા કરવામાં આવી છે? તો ઉમંગ નામનો એક રંગોલી મહોત્સવ છે એની ઉજવણી કરવામાં આવી છે ભારતના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા. તો સાંસ્કૃતિક મંત્રાલયના કેબિનેટ મંત્રી કોણ છે? જી કિશન રેડ્ડી કેબિનેટ મંત્રી છે અને રાજ્યમંત્રી કોણ છે? મીનાક્ષી લેખી. આ યાદ રાખશું. હાલમાં જ છે કયા દેશ પર હુથી રિબેલ્સ નામના એક ગ્રુપ છે એણે બેલિસ્ટિક મિસાઇલથી હુમલો કર્યો છે, બોમ્બિંગ કર્યું છે મિસાઇલથી. અને આ હુથી રિબેલ્સ નામના એક ગ્રુપે આ સાઉદી અરબ અને યુએઈ બંને દેશોમાં બોમ્બિંગ કરેલું છે.
બરાબર. યુએઈ તો બચી ગયું, પણ સાઉદી અરબ છે ત્યાં આ મિસાઇલ છે એનું ડિફેન્સ બરાબર રીતે ના કરી શક્યા આ લોકો, તો ત્યાં છે થોડુંક નુકસાની થઈ છે. ઓકે, સાઉદી અરબની અંદર. બરાબર, પણ યુએઈમાં કઈ એટલી બધી નુકસાની થઈ નથી. બંને દેશો પર હુમલો બંને દેશો ઉપર થયેલો હતો, પણ એમાંથી સાઉદી અરબમાં થોડીક નુકસાની થઈ છે. અને આ હુથી રિબેલ્સ છે એ કયા દેશ સાથે સંકળાયેલું ગ્રુપ છે? આ ગ્રુપ સંકળાયેલું છે યમન દેશ સાથે. તો એ પણ યાદ રાખજો, યમન નામના દેશ સાથે આ ગ્રુપ સંકળાયેલું છે. ઓકે, હાલમાં જ યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ યુથ ક્લાઇમેટ ચેમ્પિયનમાં પસંદગી પામનાર સૌપ્રથમ ભારતીય વ્યક્તિનું નામ જણાવો. તો યુએન ડેવલપમેન્ટ પ્રોગ્રામ યુએનડીપી એના યુથ ક્લાઇમેટ ચેમ્પિયન્સની અંદર પસંદગી પામનાર એકમાત્ર ભારતીય વ્યક્તિ અને સૌથી પહેલા ભારતીય વ્યક્તિ બન્યા છે પ્રાજક્તા કોડી. એક યુટ્યુબર છે પ્રાજક્તા કોડી, એ આમાં પસંદગી પામેલા છે યુએનડીપીના યુથ ક્લાઇમેટ ચેમ્પિયનની અંદર. તો તમે મારા ખ્યાલથી કદાચ જોયેલા પણ હશે. તો પ્રાજક્તા કોડી છે એ આમાં પસંદગી પામે. હાલમાં જ કયા રાજ્યની સરકાર છે એમના દ્વારા અપના કાંગરા નામની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે? તો અપના કાંગરા નામની એક એપ્લિકેશન લોન્ચ કરી છે હાલમાં જ હિમાચલ પ્રદેશની સરકારે. હિમાચલ પ્રદેશ છે એના મુખ્યમંત્રી છે જયરામ ઠાકુર, અને રાજ્યપાલ કોણ છે? હિમાચલ પ્રદેશના રાજ્યપાલ છે આર.વી. અર્લેકર. તો એ પણ આપણે સાથે સાથે યાદ રાખશું. તાજેતરમાં સાબ નામની એક કંપની છે જે સિંગલ શોટ એન્ટી આર્મર વેપન 84 છે ભારતની થલસેના માટે તૈયાર કરશે. આ કંપની કયા દેશની છે એ કહેવાનું છે. તો સાબ નામની એક કંપની છે થલસેના આપણી ભારતની, એના માટે હથિયાર તૈયાર કરશે. હથિયારનું નામ આપેલું છે સિંગલ શોટ એન્ટી આર્મર વેપન 84. તો આ કંપની છે સાબ, એ કયા દેશની છે? કંપની છે સ્વીડનની. આન્સર આવશે સ્વીડન. હાલમાં નેતાજી એવોર્ડ 2022 થી કોને સન્માનિત કરવામાં આવેલું છે? નેતાજી એવોર્ડ 2022 થી શિન્ઝો આબેને સન્માનિત કરવામાં આવેલું છે. અને બાકી યાદ હોય તો શિન્ઝો આબેને 2021માં પદ્મ વિભૂષણ પુરસ્કાર પણ આપવામાં આવેલો હતો. તો એ પણ આપણે સાથે સાથે યાદ રાખીશું. જાપાનના પૂર્વ પ્રધાનમંત્રી છે શિન્ઝો આબે. એના પછીનો ક્વેશ્ચન, તાજેતરમાં લખનૌ ખાતે આયોજિત સૈયદ મોદી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ છે એનું ટાઇટલ કોણે જીતેલું છે? સૈયદ મોદી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું છે પીવી સિંધુએ. તો આન્સર આવશે પીવી સિંધુ. હાલમાં સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કાર છે એનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? સુભાષચંદ્ર બોઝ આપદા પ્રબંધન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટને. ઇન્સ્ટિટ્યુશનલ કેટેગરીમાં ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે એને પસંદ કરવામાં આવેલું છે. અને ઇન્ડિવિજ્યુઅલની કેટેગરીમાં પ્રોફેસર વિનોદ શર્મા છે એમને આ પુરસ્કાર આપવામાં આવેલો છે. તો બંનેમાં યાદ રાખશું, બરાબર. ઇન્સ્ટિટ્યુશનલ કેટેગરી અને ઇન્ડિવિજ્યુઅલ કેટેગરી બંનેમાં આ પુરસ્કાર આપણે યાદ રાખવાનો. એના પછીનો ક્વેશ્ચન છે કે એર ઇન્ડિયાના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર કોણ બનેલું છે? એર ઇન્ડિયાના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર બને છે વિક્રમ દેવ દત્ત. આન્સર આવશે વિક્રમ દેવ દત્ત. બાકી વિડીયો આજનો સમાપ્ત થાય છે, અને મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. અને આપણી રિપબ્લિક ઓફર છે એનો હવે આવતીકાલે લાસ્ટ ડેટ છે. તો આવતીકાલે આ ઓફર સમાપ્ત થઈ જશે. 26મી જાન્યુઆરી રાતે 12 વાગ્યા સુધી આ ઓફરનો લાભ લઈ શકશો, બરાબર. તો જેમને પણ લાભ લેવો છે વહેલી તકે લઈ લે. ઘણા બધા લોકોએ લાભ લઈ લીધો છે ઓલરેડી, અને તમારે પણ લેવો હોય તો તમે 26મી જાન્યુઆરી રાતે 12 વાગ્યા સુધી આ ઓફરનો લાભ લઈ શકશો. બાકી 26મી જાન્યુઆરી 12 વાગે આ ઓફર છે પછી સમાપ્ત થઈ જશે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.